હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ ખીલી છૂટી માર્કેટ જેવી સાબુદાણા બટાકાની ખીચડી. તો આ સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે અત્યારે અહીંયા મેં 1 કપ જેટલા સાબુદાણા લીધા હતા, જેને ધોઈ અને મેં સાબુદાણા બધા ડૂબી જાય એટલું જ પાણી એની અંદર એડ કરી અને પછી એને 2 કલાક રહેવા દીધા છે. 2 કલાક પછી આ રીતે એકદમ છૂટો દાણો તૈયાર થઈ ગયો છે. સાબુદાણા પલાળતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું કે પાણી બહુ વધારે ના થઈ જાય. જો એવું થાય તો 1.5 કલાક પછી પાણી નિતારી અને ખુલ્લા એને નિતરવા દેવાના. ત્યાર પછી મેં અત્યારે કાચા બટાકા લીધા છે અને બટાકા છે એને મેં આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધા છે. બટાકાને પાણીમાં રાખ્યા છે. અત્યારે હવે આપણે ખીચડી બનાવવાની શરૂઆત કરીએ. તો આ સાબુદાણા બટાકાની ખીચડી માટે તેલ અથવા ઘી તમે ગમે તે લઈ શકો છો. તમે વ્રતમાં જે રીતે બનાવતા હોય. અત્યારે મેં તેલ લીધું છે અને તેલ થોડું આગળ પડતું રાખવાનું છે. તો મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને એની અંદર આપણે સૌથી પહેલાં સિંગદાણા છે એને સાતળી લેશું. સિંગદાણાથી આ ખીચડીમાં સરસ ક્રંચ આવે છે અને ખાતી વખતે ચાવવામાં આવશે તો એનો સ્વાદ પણ સરસ લાગશે. સિંગદાણા છે એને મીડિયમ ફ્લેમ પર બળવા નથી દેવાના. એને સાતળીને આ રીતે બધા સિંગદાણા ફૂટવા લાગે એટલે આપણે એને કાઢી લેવાના છે. બધા જ સિંગદાણાને આપણે કાઢી લેશું અને એને આપણે લાસ્ટમાં એડ કરવાના છે. તો હવે આપણે જે ખીચડી છે એનો વઘાર કરીશું. તો સૌથી પહેલાં આપણે જીરું લેશું. જે વ્રતમાં આપણે રાઈ નથી ખાતા, જીરાનો ઉપયોગ કરીએ છીએ, એટલા માટે અડધી ચમચી જીરું લેશું. જીરું થોડું આગળ પડતું રહેવાનું છે, એનાથી આમાં ખીચડીમાં સ્વાદ સરસ લાગે છે. હવે આપણે આની અંદર આપણા જે બટાકા છે જેને આપણે બારીક કટ કરીને લીધા છે એમાંથી બધું જ પાણી નિતારી લીધું છે અને આપણા બટાકા લઈ લેવાના છે. બટાકા છે એ આ રીતે નાના ટુકડામાં કટ કરવાથી સાબુદાણા સાથે સરસ મિક્સ થઈ જશે અને એક સરખું લાગશે. નહીંતર બટાકા મોટા કરશું તો બટાકા સાબુદાણા અલગ અલગ રહેશે. હવે આને સાતળવાનું છે અને આપણા બટાકા છે એને ચડી પણ જવા દેવાના છે ને બ્રાઉન થવા દેવાના છે. એવું કરવાથી સરસ એનો ટેસ્ટ સારો આવશે. એટલા માટે આ રીતે સાતળી અને એને એમાં બ્રાઉન ઇફેક્ટ આવવા દેવાની છે. તો થોડી વાર એને ઢાંકીને ચડવા દેશું કે જેથી બટાકા એકદમ સરસ ચડી જાય. તમે જોઈ શકો છો કે આપણા બટાકા છે એ સરસ ચડી પણ ગયા છે અને અમુક બટાકા આ રીતે એના ઉપર બ્રાઉન રોસ્ટેડ થઈ ગયા છે. તો એનો સ્વાદ બહુ સરસ લાગે છે. એટલે હવે આપણે બટાકાને સાઈડમાં કરી લેશું અને વચ્ચેના ભાગમાં જ્યાં તેલ છે ત્યાં આપણે આગળ બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીશું. તો ત્યાં મેં 7 થી 8 મીઠા લીમડાના પાન લીધા છે. ત્યાર પછી 2 લીલી જે તીખી મરચી આવે છે એ લીધી છે અને 1 ઇંચનો ટુકડો આદુનો છીણીને લીધો છે. આ બધી વસ્તુ પહેલાં વઘારમાં એડ કરવાથી જ્યારે બટાકા સાતળીએ ત્યાં સુધીમાં આદુને નીચે બેસી જાય એટલા માટે આપણે અત્યારે એડ કરીએ છીએ. અને અત્યારે એડ કરવાથી આદુની ફ્લેવર એકદમ સરસ આવે છે. અને જો તમારે તીખું વધારે ના કરવું હોય તો તમે મીડિયમ તીખા મરચાં આવે એ પણ લઈ શકો છો. અત્યારે આપણે આ જે સુરતી મરચી આવે છે એ લેશું. હવે આપણે જે આપણા સાબુદાણા છે એકદમ છૂટા આ રીતે તૈયાર થયા છે એ સાબુદાણાને લઈ લેવાના છે. આપણે જ્યારે ખીચડી બનાવીએ ત્યારે એ વાતનું ધ્યાન રાખવાનું કે આ રીતના આપણા જે સાબુદાણા છે એ છૂટા તૈયાર થયા હોય. જો તમારે સવારમાં ખીચડી બનાવવી હોય ટિફિનમાં કે તો તમે રાત્રે પલાળી શકો છો. સવારે આ રીતે એકદમ છૂટા તૈયાર થઈ જશે અને આવી રીતે કરવાથી જ તમારી ખીચડી છે એ બાર જેવી બનશે. હવે આની અંદર આપણે સ્વાદ માટે અને એને પચવામાં પણ ભારે ના પડે એટલા માટે 1 નાની ચમચી જેટલો મરી પાવડર લઈએ છીએ. ત્યાર પછી આપણે આની અંદર ખાંડ લઈએ છીએ. તો આ ખીચડી છે એ ખાટી મીઠી તીખી હશે તો ખાવામાં સરસ લાગશે. એટલે 2 નાની ચમચી એટલે કે મેં 1 ચમચી રેગ્યુલર જે ચમચી આવે છે એ માપથી 1 ચમચી જેટલી ખાંડ લીધી છે
આ સુગર ઓપ્શનલ છે, તમે વધારે ઓછી કરી શકો છો, પણ આની અંદર જરૂરથી એડ કરજો તો જ આ બાર જેવી તમને ટેસ્ટમાં લાગશે અને એકદમ દાણો દાણો છૂટો બનશે. જો તમે આ રીતે ક્યારેય ખીચડી ના બનાવતા હોય ને તો એક વખત આ રીતે ટ્રાય કરજો જ, કારણ કે આનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. હવે આપણે મીઠું એડ કરવાનું બાકી છે, તો અત્યારે આપણે આ રેગ્યુલર મીઠું અમે ખાઈએ છીએ વ્રતમાં. જો તમે ના ખાતા હોય તો તમારે સિંધવ મીઠું લેવાનું. ત્યાર પછી એકદમ હળવા હાથથી આ રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ફ્રેશ કાપેલી કોથમીર છે આની અંદર આપણે કટ કરી અને લઈ લેશું. આમાંથી જે પણ વસ્તુ તમે વ્રતમાં ના ખાતા હોય તે તમારે સ્કીપ કરી દેવાની. ત્યાર પછી આપણા અડધું જે ખટાશ માટે લીંબુ લેશું. તમે આમચૂર લેવો હોય તો આમચૂર પણ લઈ શકો છો. હવે આની અંદર આપણે જે તળેલા પહેલાં સિંગદાણા જે રાખી દીધા છે એને લઈ લેશું. એને આપણે અત્યારે લાસ્ટમાં જ એડ કરવાના છે કે જેથી એકદમ ક્રન્ચી રહે. હવે બધું હળવા હાથથી મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ ખીલેલી અને સરસ આપણી ખીચડી છે એ છૂટી છૂટી સરસ છે. હવે આને ઢાંકી અને બધા મસાલા જે એડ કર્યા અને ખાંડ મીઠું બધું સરસ ભળી જાય એટલી વાર માટે આને 2 થી 3 મિનિટ જેવું ચડવા દેવાનું છે. અને લાસ્ટમાં થોડું મને લાલ મરચું પાવડર આમાં ગમે છે એટલે હું અત્યારે એડ કરું છું. જો તમારે ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડું મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. હવે આ આપણી ખીચડી છે એ સરસ મિક્સ કરી, જો એકદમ સરસ છૂટી છૂટી અને ટેસ્ટી એવી આપણી આ ખીચડી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આને બહુ ચડવા નથી દેવાની. અત્યારે ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દેવાની છે. અને આ રીતે આપણી છૂટી ખીચડી છે એ આ તમે ટિફિનમાં પણ આપી શકો છો અને વ્રત ઉપવાસમાં તો ખાઈ જ શકો છો, પણ એમને પણ જ્યારે નાસ્તામાં બનાવીને ક્યારેક તમે સાંજના નાસ્તા માટે પણ ખાઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.